नमस्कार विद्यार्थी मित्रों, हूँ छू सुधीर गांपवा। आज आप धोरण 12 फिजिक्स प्रकरण नंबर 5 जो चाली रही है एम पॉइंट नंबर 5.2 नो प्रश्न नंबर 2 चलावाना छे। तो प्रश्न नंबर 2 शू है तो कि परिमित लंबाई नो सोलेनोइड होय तो ये सोलेनोइड नी अक्ष पर चुंबकीय क्षेत्र मेळवू छे। बराबर, अपने आगळना प्रकरण नंबर 4 नी अंदर सोलेनोइड जे छे अति लांबा सोलेनोइड नी अंदर नु चुंबकीय क्षेत्र नु सूत्र मेळवू तो बी बराबर म्यू जीरो स्मोल एन आई। बराबर, ए सिवाय एक रिंग जे छे ई रिंग वर्तुळाकार रिंग होय तो ई रिंग ना कारणे आवी एक वर्तुळाकार रिंग होय तो रिंग नी अक्ष पर कोई पण बिंदुए चुंबकीय क्षेत्र शोधवानुं सूत्र आपणे मेळवेलुं। ए सूत्र हतुं, तमे जाणो छो रिंग ना कारणे उद्भवतुं चुंबकीय क्षेत्र अक्ष परनुं, एक संतरे अक्ष परनुं चुंबकीय क्षेत्रनुं सूत्र छे म्यू जीरो आई ए स्क्वेर। एमां स्मोल ए जे छे ए त्रिज्या लेता था, स्मोल ए त्रिज्या लेता था, अहींया आर पण लई शको, ए पण लई शको, त्यां आपणे आर लीधी हती, अहींया आपणे ए लईए छीए। आई ए स्क्वेर अपॉन टू एक्स स्क्वेर प्लस ए स्क्वेर आखानी 3/2 घात। आ जे छे ए सूत्र आपणे चेप्टर नंबर 4 नी अंदर मेळवेलुं छे। बराबर, हवे अहींया तमने ए रीते पण प्रश्न पूछी शके के परिमित लंबाईना सोलेनोइड नी अक्ष परनुं चुंबकीय क्षेत्र मेळवो, तो पण तमारे आ प्रश्ननो जवाब लखवानो छे। अने तमने एम पण पूछवामां आवे के सोलेनोइड अने गजिया चुंबकना चुंबकीय क्षेत्रनी सरखामणी करो। बराबर, तो पण तमारे आ प्रश्न लखवानो छे, गजिया चुंबकनुं चुंबकीय क्षेत्र अने सोलेनोइडना चुंबकीय क्षेत्रनी आपणे सरखामणी करवी छे। तो आपणे आ दाखला तरीके एक गजिया चुंबक छे, आ सोलेनोइड, सोलेनोइड एटले तमने खबर ज छे आ प्रकारनो एक स्प्रिंग जेवो आवी रीते तार जे छे आ सीधो तार जे छे एने मैं आवी रीते वर्तुळाकार वाळी अने स्प्रिंग जेवो करी नाख्यो। बराबर, हेलिकल गुचड़ू छे तो आ हेलिकल गुचड़ू ने आपणे शुं कहीए छे, सोलेनोइड कहीए। बराबर, तो आ एक प्रकार सोलेनोइड छे, आ सोलेनोइड छे एनी आ अक्ष छे, आ अक्ष ऊपर कोई पण बिंदुए आ जे अक्ष छे ई अक्ष ऊपर कोई पण बिंदुए आपणे चुंबकीय क्षेत्र शोधवुं छे अक्ष ऊपर। बराबर, तो परिमित लंबाईनो सोलेनोइड छे एनी अक्ष ऊपर कोई पण बिंदुए आपणे चुंबकीय क्षेत्र शोधवुं छे। तो ए चुंबकीय क्षेत्र शोधवा माटे आपणे शुं पहेला विचारशुं, गजिया चुंबक साथे सरखामणी करवी छे। तो पहेला आपणे कहेशुं गजिया चुंबक ने सोलेनोइड नी जेम मोटी संख्याना वर्तुळा मार्गी प्रवाहो गणी शकाय, एटले के आ गजिय चुंबक छे। बराबर, आ गजिय चुंबक छे अने आ सोलेनोइड छे, तो आ गजिय चुंबक ने पण आपणे एवुं विचारी शकीए के एमां असंख्य वर्तुळाकार मार्गी प्रवाहो छे। बराबर, आमां असंख्य वर्तुळाकार मार्गी प्रवाहो छे जेना कारणे चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे। बराबर, चुंबकीय क्षेत्रनो उद्भव स्थान शुं छे, गतिमान विद्युत भार, ये आपणे खबर होवी जोईए, चेप्टर नंबर 4 नी अंदर भणी गया छे। गतिमान विद्युत भार ए ज चुंबकीय क्षेत्रनो उद्भव स्थान छे। बराबर, एटले चुंबक बनेलो छे तो चुंबकनी अंदर पण आवुं ज कंईक हशे जे आपणे भणवाना छे आ चेप्टर नी अंदर। चुंबक आ ऑलरेडी चुंबक छे तो एनी अंदर पण गतिमान विद्युत भार ज हशे के जेना कारणे ज चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे। तो आ गजिया चुंबक ने आपणे असंख्य वर्तुळाकार मार्गी प्रवाहोनो धारी शकीए। बराबर, तो आ वर्तुळाकार मार्गी प्रवाहो गणी शकीए। हवे गजिया चुंबक ने अर्धेथी कापवामां आवे, आ गजिया चुंबक ने वच्चेथी अर्धेथी कापवामां आवे तो थोड़ाक नबळा चुंबकीय क्षेत्र वाळा बे चुंबक बनी जशे। शुं थशे? बे चुंबक बनी जशे, बे गजिया चुंबक बनी जशे। ए ज रीते आ सोलेनोइड छे तो आ सोलेनोइड नी वच्चेथी कापवामां आवे तो बे सोलेनोइड बनी जशे। पण आ जे छे एमां आંટાની સંખ્યા વધારે છે, વચ્ચેથી કાપશું એટલે આંટાની સંખ્યા ઓછી થઈ જશે, બંનેમાં અડધી અડધી થઈ જશે, બંનેમાં આંટાની સંખ્યા ઘટી જશે એટલે શું થશે, પ્રમાણમાં નબળું ચુંબકીય ક્ષેત્ર થઈ જશે। કેવું થઈ જશે? નબળું। પણ નબળા ચુંબકીય ક્ષેત્રવાળા સોલેનોઇડની સંખ્યા તો કેટલી બને છે? બે, તો બે સોલેનોઇડ બનશે। બરાબર છે, તો ગજિયા ચુંબક ને વચ્ચેથી કાપતા બે ગજિયા ચુંબક બને છે, એ જ રીતે સોલેનોઇડ ને વચ્ચેથી કાપતા બે સોલેનોઇડ જે છે એ બને છે। બરાબર, ત્યારબાદ વાત કરીએ
સોલેનોઇડ ને કાપતા બે સોલેનોઇડ બને અને બે સ્વતંત્ર ગજિયા ચુંબક ની જેમ જ સોલેનોઇડ નું ચુંબકીય ક્ષેત્ર એક બાજુથી બહાર નીકળે છે અને બીજી બાજુથી દાખલ થાય છે. આ ગજિયા ચુંબક છે, આમાં ચુંબકીય ક્ષેત્ર બહાર નીકળે છે તો અહીંથી શું થાય છે, દાખલ થાય છે. એન માંથી બહાર નીકળે, એન માંથી બહાર નીકળે અને એસ માં દાખલ થાય. એટલે ગજિયા ચુંબકમાં ચુંબકીય ક્ષેત્ર બહાર એન થી એસ તરફ અને અંદર એસ થી એન તરફ હોય છે. એ જ રીતે ભાઈ સોલેનોઇડમાં એવું જ થાય છે ભાઈ, એક બાજુથી ચુંબકીય ક્ષેત્ર બહાર નીકળે છે અને બીજી બાજુથી અંદર દાખલ થાય છે. બરાબર, તો એનો મતલબ સોલેનોઇડ ને એક બાજુ શું હશે, એન ધ્રુવ હશે અને એક બાજુ એસ ધ્રુવ હશે. હવે સોલેનોઇડમાં કયો એન અને કયો એસ એ કેવી રીતે નક્કી કરવું, તો કે સમઘડી પ્રવાહની દિશા સમઘડી અને વિષમઘડી દિશામાં છે એના આધારે નક્કી થતું હોય છે. બરાબર, એના માટે લેન્ઝનો નિયમ આપણે આગળના પ્રકરણમાં ભણવાના છીએ ત્યારે તમને ખબર પડી જશે. અત્યારે તો આપણે કમ્પેરિઝન જ કરવાની છે ગજિયા ચુંબક અને સોલેનોઇડની. બરાબર, ત્યારબાદ વાત કરીએ તો ગજિયા ચુંબકની અક્ષ પરનું ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર બી બરાબર મ્યુ ઝીરો ટુ એમ અપોન ટુ પાય આર ઘન. આપણે જે વિદ્યુત ક્ષેત્ર માટે વિદ્યુત ડાયપોલની અક્ષ પરનું ચુંબકીય વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું આવતું, ઈ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો, મ્યુ ઝીરો નું આવતું અહીંયા શું આવતું, વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો ટુ પી અપોન આર ઘન, આવું સૂત્ર આવતું. બરાબર, તો મ્યુ ઝીરો જે છે એપ્સિલન ઝીરો અને મ્યુ ઝીરો એકબીજાના કેવા છે, વ્યસ્ત, તો અહીં એપ્સિલન ઝીરો છેદમાં આવે છે તો અહીંયા મ્યુ ઝીરો ક્યાં આવે, અંશમાં આવે. તો અહીંયા વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો ટુ પી અપોન આર ઘન એવું આવતું. શું આવતું, ટુ પી અપોન આર ઘન, રેડી, અહીંયા સોરી ટુ ના બદલે ફોર પાય છે, શું આવશે, ફોર પાય આવશે, આ ફોર પાય, આ ફોર પાય, અહીંયા ફોર પાય, મ્યુ ઝીરો એપ્સિલન ઝીરો ટુ એમ ટુ પી આર ઘન આર ઘન. બરાબર, તો વિદ્યુત ડાયપોલની અક્ષ પરના વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર એ જ રીતે આપણે ચુંબકીય ડાયપોલની અક્ષ પરના ચુંબકીય ક્ષેત્રનું શું મળે છે, મ્યુ ઝીરો પણ ફોર પાય ટુ એમ અપોન આર ઘન, એ આગળના પ્રકરણમાં પણ આપણે વાત કરેલી છે. તો ગજિયા ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર આવું છે અક્ષ પરનું, તો શું સોલેનોઇડ જે છે એના માટે પણ અક્ષ પરનું ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર આવું હોઈ શકે, તો હોઈ શકે તો કેવી રીતે મેળવી શકાય, એ પ્રશ્ન હવે અહીંથી શરૂઆત થાય છે. બરાબર, એ પ્રશ્નની શરૂઆત અહીંથી થાય છે. તો આટલી આપણે કમ્પેરિઝનના ચાર પોઈન્ટ જે છે એ ગજિયા ચુંબક અને સોલેનોઇડ જે છે એની કમ્પેરિઝન કરી. આ પાંચમા પોઈન્ટની આપણે કમ્પેરિઝન જ કરવાની છે. પાંચમો પોઈન્ટ શું કહે છે, ગજિયા ચુંબક આકૃતિ બતાવેલી છે જેમાં સોલેનોઇડ જે છે એ સોલેનોઇડની કુલ લંબાઈ 2L કીધી છે. કુલ લંબાઈ 2L કેમ કીધી, તો આપણે વિદ્યુત ડાયપોલ હોય તો કુલ લંબાઈ 2A કહેતા. બરાબર, તો આપણે ડાયપોલ હોય ને તો 2L એટલા માટે કહીએ છીએ, મધ્ય બિંદુને આપણે ક્યારેક ઉગમ બિંદુ ઉપર રાખતા હોય તો આપણે બંને બાજુની લંબાઈ જે છે એ ઉપયોગમાં લઈ શકીએ. તો આપણે આ સોલેનોઇડ જે છે એની લંબાઈ કુલ લંબાઈ શું છે, 2L છે. કેટલી છે, 2L, અને આની ત્રિજ્યા આપણે કેટલી લીધી છે, એ ત્રિજ્યા છે. બરાબર, હવે આ કેન્દ્રથી, આ કેન્દ્રથી, આ કેન્દ્રથી આર અંતરે, ક્યાંથી, કેન્દ્રથી, આ કેન્દ્રથી, આ જે કેન્દ્ર છે ત્યાંથી સ્મોલ આર અંતરે એક પી બિંદુ છે, એ પી બિંદુ પાસે આપણે શું શોધવું છે, ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. તો એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા સ્મોલ એમ, એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા એટલે તમને ખબર છે સંખ્યાના છેદમાં લંબાઈ, સંખ્યાના છેદમાં શું આવે, લંબાઈ આવે. બરાબર, તો dx લંબાઈ હોય તો dx લંબાઈમાં આંટાની સંખ્યા શું થાય, કેપિટલ n બરાબર શું થાય, તો કે આ જે છે એ n ના છેદમાં dx છે, સંખ્યાના છેદમાં લંબાઈ, તો n બરાબર n dx થઈ જાય, dx નો ગુણાકાર આની સાથે, એટલે સંખ્યા બરાબર n dx, n dx સંખ્યા છે. હવે આપણા માટે n dx શું છે, સંખ્યા છે. એક આંટામાંથી અહીંયા ઘણા બધા આંટા છે, આ સોલેનોઇડ છે એમાં અસંખ્ય આંટા છે,
સોલેનોઇડ બરાબર તો આ એક આંટામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આમાં એક આંટામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ I છે તો આપણે આ બધા આંટામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જોતો હોય તો I I I I બધાનો શું થશે સરવાળો થશે તો આના આંટાની સંખ્યા કેટલી છે n dx બરાબર આંટાની સંખ્યા કેટલી છે n dx તો એક આંટામાંથી વહેતો પ્રવાહ I છે તો n dx આંટામાંથી વહેતો પ્રવાહ કેટલો n dx I તો કુલ પ્રવાહને આપણે સ્મોલ આઈ કેતા હોય છે એમ્પિયરના સર્કિટલના નિયમમાં આપણે કેતા આઈ બરાબર એન ડીએક્સ આઈ આ કુલ પ્રવાહ છે શું છે કુલ પ્રવાહ અને ઓ થી પી નું અંતર આ જે છે એ કેન્દ્રથી પી નું અંતર આર આપ્યું છે અહીંથી એક ડીએક્સ જાડાઈની એક એટલે કે સૂક્ષ્મ તાર જે છે એ થોડા આટા આ દાખલા તરીકે કેન્દ્ર છે અહીંથી એક આંટો ધારી લીધો પણ આ કેન્દ્રથી એક આંટો જે છે એ કેટલા અંતરે છે x અંતરે છે કેટલા અંતરે છે x અંતરે બરાબર હવે x અંતરે છે તો અહીંથી અહીંયા કોઈ એક બિંદુ કહી દે O તો O થી P અંતર કેટલું થાય તો કે અહીંથી આ અંતર r છે અને અહીંથી આ અંતર શું છે આ x બરાબર તો આ x અંતર r માંથી શું કરવું પડશે બાદ કરવું પડશે તો અહીંયા શું થશે r - x એ આપણે ખબર હોવી જોઈએ આ બિંદુ o કહી દે ને અહીંયા p o થી p અંતર જોતું હોય તો અહીંથી આ અંતર r છે અહીંથી આ અંતર x છે અને તો અહીંથી આ અંતર કેટલું મળે તો કે r - x મળે છે તો r - x હવે આ સૂત્ર બરાબર સમજો આ સૂત્ર આની સાથે સરખાવો મ્યુ 0 I a સ્ક્વેર તો કે મ્યુ 0 I a સ્ક્વેર અપોન 2 r - x કોની જગ્યાએ મૂક્યા અહીંથી આ અંતર લીધું છે આ તો જે તે સમયે ચેપ્ટર 4 નું છે બરાબર સૂત્ર તો ઈ x અંતરની જગ્યાએ આપણે શું લેવું પડશે r - x a નો સ્ક્વેર a સ્ક્વેર a ત્રિજ્યા છે એની 3/2 હવે જો બરાબર સમજો આ સૂત્ર જે છે એમાં IE IE કુલ પ્રવાહ જે છે એની જગ્યાએ શું મૂક્યા NDX આ IE ની જગ્યાએ આ NDX મૂકી દીધા તો આવું સૂત્ર મળ્યું IE ની જગ્યાએ NDX I a સ્ક્વેર / 2 r - આ તો બધું એમ જ છે બરાબર હવે આપણે આ DB DB કેટલા કેમ લીધું સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર ખાલી આ એક આંટાના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર શોધ્યું આપણે આપણે તો આવા ઘણા બધા આંટા છે તો આ એક આંટાના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એટલે રિંગના કારણે બરાબર પણ આવા તો આપણી પાસે ઘણા બધા આંટા છે તો બધા આંટાના કારણે ઉદ્ભવતું આ બિંદુ પાસેનું ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો આપણે શું કરવું પડે આવા ડીબી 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 બધા આંટાનું સંકલન કરવું પડશે તો સંકલન આપણે કઈ રીતે કરશું આ તો સતત હોય સતત આ રીતે હોય આંટા તો શું કરશું માઇનસ એલ થી પ્લસ એલ સુધી અહીંયા માઇનસ એલ છે અહીંયા પ્લસ એલ છે આપણે સંકલન કરશું માઇનસ એલ થી પ્લસ એલ સુધી બધા આંટા આવી જાય છે તો અહીં ત્યાં સુધી સંકલન કરીએ તો ડીબી નું સંકલન ડી થઈ જાય છે મ્યુ ઝીરો એન આઈ એ સ્ક્વેર જેની સાથે ડી હોય એનું જે સંકલન થાય ભાઈ તો જેની સાથે ડી હોય એનું સંકલન થાય છે બાકીનું બધું આપણે બહાર બેસાડી દીધું તો મ્યુ ઝીરો એન આઈ એ સ્ક્વેર / 2 dx આ છેદમાં એમ જ રાખી દીધો બરાબર x સાથે d છે તો x વાળા પદનું સંકલન થાય છે કે x સાથે જે બદલાતી રાશિ છે એનું સંકલન થાય છે તો અહીંયા આપણે શું એક મૂકી દીધો r જે છે એ મોર ગ્રેટર ધેન a છે આ r જે છે એ a કરતા એટલો બધો મોટો છે કે જેના કારણે a ને અવગણી શકીએ બીજો r જે છે એ આ લંબાઈ l કરતા એટલો બધો મોટો છે કે આ x ને એવું ગણી શકીએ x તો l l કરતા x તો નાનું જ છે બરાબર તો a અને x બે ને એવું ગણીએ l r more greater than l છે એટલે a અને x આમાંથી a આમાંથી x બે ને એવું ગણીએ તો આ r સ્ક્વેર ની 3/2 r સ્ક્વેર ની 3/2 તો સ્ક્વેર સ્ક્વેર કેન્સલ થઈ જાય 2 2 કેન્સલ થઈ જાય બરાબર તો શું વધશે r ઘન વધશે તો આ આખાની જગ્યાએ r ઘન મૂકા બરાબર સમજો આખું છે એની જગ્યાએ શું વધશે r ઘન કેમ કે આ x અને a અવગણતા તો r ઘન વધે છે અને આ dx વધે એનું સંકલન માઇનસ l થી પ્લસ l dx નું સંકલન x થઈ જાય લિમિટ મૂકીએ તો એક વખત પ્લસ l મૂકીએ માઇનસ
માઈનસ એલ મૂકીએ બરાબર એટલે માઈનસ માઈનસ પ્લસ એલ થઈ જશે એટલે એલ ને એલ શું થઈ જશે 2l આ બધું એમ જ છે આ એમ જ છે અહીંયા 2l થઈ ગયા શું થઈ ગયા 2l અહીંયાથી અહીંયા આવો તો b તો એમનો જ છે ચુંબકીય ક્ષેત્ર આ ભાગ એમ જ છે 2l એમ જ છે પણ અહીંયા n n જે છે એ એકમ લંબાઈ દીઠ આટાની સંખ્યા છે ભાઈ એકમ લંબાઈ દીઠ આટાની સંખ્યા છે આ 2l છે બરાબર તો હવે અહીંયા આપણે એક વસ્તુ યાદ કરવી છે આપણી પાસે a સ્ક્વેર એટલે ત્રિજ્યાનો વર્ગ છે ભાઈ બરાબર તો આપણે 4 પાઈ લાવવા છે આ સૂત્ર મેળવ્યું છે આવું ગજે ચુંબકના ચુંબકીય ક્ષેત્ર સાથે સરખામણી આપણો ટાર્ગેટ શું છે અહીંથી શરૂઆત કરીને આવા સૂત્રમાં જવાનું છે આ ચુંબકીય ક્ષેત્રના સૂત્રમાં જવા તો અહીંયા 4 પાઈ છે 4 પાઈ છે એનો મતલબ અહીંયા ક્યાંય પાઈ વાળું પદ નથી અહીંયા પાઈ નથી તો પાઈ લાવવો છે અને જરૂરી છે આપણે બરાબર છે કેમ કે આપણે ક્ષેત્રફળની જરૂર છે બરાબર ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર આપણે NIA જાણીએ છીએ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ m NIA m n I A આવું સૂત્ર જાણીએ છીએ તો m એ લાવવો છે અને પાઈ લાવવો છે તો સિમ્પલ વે આ a પાસે પાઈ હોય બરાબર તો આપણે શું કરવું પડશે 2 પાઈ વડે ગુણાકાર કરી નાખીએ અને 2 પાઈ વડે ભાગાકાર કરી નાખીએ 2 પાઈ વડે ગુણાકાર 2 પાઈ વડે શું કર્યો ભાગાકાર કર્યો હવે આવું કરવાનું કારણ શું એ તમને સમજાવું તો અહીંયા 2 પાઈ વડે ગુણાકાર કર્યો 2 પાઈ વડે ભાગાકાર કર્યો એટલે નીચે શું થઈ ગયા 4 પાઈ થઈ ગયા 2 પાઈ ઇન્ટુ 2 એટલે નીચે શું થઈ ગયા 4 પાઈ થઈ ગયા બરાબર હવે 2l આ 2l અને આ n અને i તો છે એમ જ આ 2l અને n હમણાં કીધું એમ એકમ લંબાઈ દીઠ આટાની સંખ્યા તો આખી લંબાઈ શું છે 2l તો સ્મોલ n ઇઝ ઇક્વલ ટુ n ના છેદમાં 2l થાય તો n ઇઝ ઇક્વલ ટુ શું થાય n 2l થાય બરાબર તો a n 2l છે આ n 2l એની જગ્યાએ મારે શું મૂકવું પડશે કેપિટલ n મૂકા n 12 ની જગ્યાએ શું મૂકા કેપિટલ n i ની જગ્યાએ આ એ જ રાખ્યા છે ભાઈ અને પાઈ r સ્ક્વેર બરાબર પાઈ r સ્ક્વેર ની જગ્યાએ શું મૂકા a મૂકા તો એક 2 વધે છે તો 2 n i a થઈ ગયા પાઈ r સ્ક્વેર વર્તુળનું ક્ષેત્રફળ ક્ષેત્રફળનું સૂત્ર પાઈ r સ્ક્વેર ની જગ્યાએ શું મૂકા a મૂકા આટલું ક્લિયર થઈ ગયું તો મ્યુ 0 / 4 પાઈ 2 n i a / r સ્ક્વેર n i a n i a ને શું કહેવાય m તો 2 m / સોરી r સ્ક્વેર નહીં r ઘન તો 2m / r ઘન તો μ0 / 4 પાઈ 2m / r ઘન આ સૂત્ર જે છે એ ગજે ચુંબકના ચુંબક અક્ષ પરના ચુંબકીય ક્ષેત્ર જેવું જ છે તો આમ આપણે કહી શકીએ કે ગજે ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર અને સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર એક સમાન છે બરાબર તો તમને ગજે ચુંબક અને સોલેનોઇડના ચુંબકીય ક્ષેત્રની સરખામણી પૂછવામાં આવે તો પણ તમારે આ પ્રશ્નનો જવાબ લખવાનો દીએ બરાબર છે નેક્સ્ટ આપણે નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં એટલે કે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં ચુંબકીય ડાયપોલ જે છે એના માટે ટોર્કનું સૂત્રની મદદથી આપણે સ્થિતિ ઊર્જાનું સૂત્ર મેળવશું બરાબર અને ટોર્કનું સૂત્ર પણ મેળવશું તો ત્યાં સુધી આવજો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો